કેમ છો મારા ગુજરાતી વાલા વિદ્યાર્થી મિત્રો? તમે બધા મજામાં જ છો? તો આજે આપણે તલાટી અને જુનિયર ક્લાર્કની જે ભરતી આવેલી છે તેમાં કયા જિલ્લામાં કેટલી ભરતી છે, તેમાં જનરલમાં કેટલી છે, સામાન્ય શૈક્ષણિક પછાત વર્ગમાં કેટલી છે, અનુસૂચિત જાતિમાં કેટલી છે, અનુસૂચિત જનજાતિમાં તલાટી અને જુનિયર ક્લાર્કમાં જિલ્લા વાઇઝ મેં આમાં લિસ્ટ બનાવેલું છે. કયા જિલ્લામાંથી સૌથી વધુ ભરતી છે તેની તમે ફોર્મ ભરવા માટે ખૂબ જ પહેલાં આ લિસ્ટ જોઈ લેજો, પછી તમને ખબર પડશે કે સંપૂર્ણ વિડીયો જોજો. કયા જિલ્લામાં કેટલી ભરતી તેના વિશે આપણે માહિતી મેળવીએ. તો પ્રથમ નંબર કચ્છ જિલ્લો, તેમાં તલાટી કમ મંત્રીની કેટલી જગ્યા છે? તો 78 છે. કેટલી? 78 જગ્યા છે. તેમાં જનરલ કક્ષાની 32 અને શારીરિક શિક્ષણ પછાત વર્ગની 26, અનુસૂચિત જાતિની 21 અને અનુસૂચિત જનજાતિની 20 છે. કેટલી? મહિલાઓ માટે કેટલી છે? 10 જનરલ કેટેગરીમાં કચ્છમાં શારીરિક શિક્ષણ પછાત વર્ગ માટે 8 સીટ છે. બનાસકાંઠામાં 64 તલાટીની અને જુનિયર ક્લાર્કની 7. પાટણમાં જુનિયર તલાટીની કેટલી? 54 અને જુનિયર ક્લાર્કની 18. મહેસાણામાં 75 અને 69. કેટલા? 75 અને 69. કયા જિલ્લામાં સૌથી વધુ છે? તો જનરલ કેટેગરીમાં 64 છે. ક્યાં? મહેસાણામાં જનરલ કેટેગરીમાં 64 અને જુનિયર ક્લાર્કમાં 29. એ રીતે તમે બધી ડિટેલ મેં કરેલી છે, લીટો કરેલો છે, તેમાં એકે સીટ નથી. કયા જિલ્લામાં સૌથી વધુ છે તે પણ આપણે જોઈ શકીએ આપણે કે ગાંધીનગરમાં 33 તલાટી કમ મંત્રી અને જુનિયર ક્લાર્કમાં 35. સુરેન્દ્રનગરમાં સૌથી વધુ છે 105. કેટલી છે? સુરેન્દ્રનગરમાં સૌથી વધુ. એની પછી ભાવનગર પણ છે 135 છે. સુરેન્દ્રનગરમાં 105 કેટલી છે ટોટલ સીટ છે? એમાં જનરલની 63, તે પછી બધી છે તમે જોઈ શકો છો. રાજકોટમાં 93 સીટ છે તલાટીની અને જુનિયર ક્લાર્કની 58. જામનગરમાં 93 અને 31. સાબરકાંઠામાં જુનિયર ક્લાર્કની ખાલી છે, તલાટીની નથી. ખાલી સાબરકાંઠામાં જુનિયર ક્લાર્કની ખાલી 20 છે. પોરબંદરની અંદર કેટલી છે? પોરબંદરમાં 20 ને તલાટીની 22 છે અને પોરબંદરમાં જુનિયર ક્લાર્કની 13. જુનાગઢમાં 92 અને 49. અમરેલીમાં 126 અને 126. અમરેલીમાં જુનિયર ક્લાર્કમાં 57. ભાવનગરમાં સૌથી વધુ તલાટીની 135 અને જુનિયર ક્લાર્કની 59. આણંદમાં 37 અને 13. ખેડામાં 61 અને 31. પંચમહાલમાં 56 અને 42. દાહોદમાં 36 અને 26. વડોદરામાં 70 અને 33. નર્મદામાં 56 અને 7. ભરૂચમાં 73 અને 35. સુરતમાં 60 અને 57. ડાંગમાં 6 અને 17. નવસારીમાં 6 અને 27. નવલસાડમાં 44 અને 49. તાપીમાં 31 અને 10. દેવભૂમિ દ્વારકાની અંદર 44 અને 28. મોરબીમાં અંદર તલાટીની કેટલી છે? 13 અને 18 અને જુનિયર ક્લાર્કની 18 છે. આમ ટોટલ તલાટીમાં 34 અને જુનિયર ક્લાર્કની 27. છોટા ઉદયપુરમાં 23 અને 12. ગીર સોમનાથમાં 44. બોટાદમાં 18 અને 16. અમરેલીમાં 12 અને 31. મહીસાગરમાં 23 અને 27. મિત્ર, તમને અમારો વિડીયો કેવો લાગ્યો? ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. ખુશ રહો મિત્રો. આજે બધું સાફ સફાઈ રાખવી. સ્વચ્છ ભારત. જય હિન્દ. વંદે માતરમ.